તો આ તરફ દાહોદ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે ધોધમાર વરસાદ શરૂ થયો છે અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ શરૂ થયો। લીંબડી, ઝાલોદ, નાનસલાઈ, દમેડા, કારઠ, વરોડ, સીમળખેડી, દેપાડા, કાળી મહુડી સહિતના વિસ્તારમાં વરસાદ શરૂ થયો। મોડી રાત્રિથી જ વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે। દાહોદમાં શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદનું આગમન થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે। લીંબડી સહિત દેપાડા, કાળી મહુડી સહિતના આસપાસના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદની શરૂઆત।